ओम नमो भगवते वासुदेवाय। मंगलाचरण। वंदेहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्री विशाखान्विता च। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौरा भक्तवृंदा। हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। श्रीला प्रभुपादनी जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माता जी। धन्यवाद माता जी। प्रभुपाद की जय। सर्वे हरे कृष्ण। तो आज આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો 5મો અધ્યાય, જેનું નામ છે કર્મયોગ. ત્રીજો અધ્યાય પણ આપણે કર્મયોગ હતો, 5મો અધ્યાય પણ કર્મયોગ હતો. ત્રીજા અધ્યાયમાં પણ અર્જુન પ્રશ્ન પૂછે છે અને 5મા અધ્યાયમાં પણ અર્જુન પ્રશ્ન પૂછે છે. તો જોઈએ અર્જુન શું પ્રશ્ન પૂછે છે, જેથી કરીને આપણે અધ્યાય લઈશું. તો અર્જુન પૂછે છે, અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે. હવે આપણે જોઈએ કે ત્રીજા અધ્યાયમાં જે અર્જુન પ્રશ્ન પૂછે છે અને આ 5મા અધ્યાયમાં જે પ્રશ્ન પૂછે છે, થોડા ઘણા શબ્દોનો ફેરફાર છે, પણ ઘૂમી ફરીને આપણે જોઈએ તો શબ્દ એક જ છે, અથવા તો આપણે જો પૂછવાનો જે ભાવાર્થ છે એ એક જ છે. કારણ કે અર્જુન ત્યારે આપણે યુદ્ધ કોઈક ને કોઈક કારણસર આપણે હજી ટાળવા માંગતો હતો, એટલા માટે અર્જુનને આ પૂછે છે. હવે જેમ પ્રથમ અર્જુન પૂછે છે કે આપે મને પહેલા કર્મનો ત્યાગ કરવા કહ્યું. ભગવાન શ્રી કૃષ્ણે ક્યાંય કર્મનો ત્યાગ કરવાનું કીધેલું નથી. રાધર ભગવાન શ્રી કૃષ્ણે ત્રીજા અધ્યાયમાં કીધેલું છે કે માણસે તેના જીવન નિર્વાહ માટે પણ કર્મ તો કરવું જ પડશે. એટલે કર્મ કોઈ સેકન્ડ, એક સેકન્ડ પણ માણસ કર્મ કર્યા વગર રહેતો નથી, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણે સમજાવ્યું હતું. અને પછી હા, ડેફિનેટલી એમ કીધું હતું કે ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આ આપણને ક્યાંથી શબ્દો વાપરે છે અર્જુન, કે જેથી કરીને પ્રશ્ન પૂછે છે. તો આપણે ચોથા અધ્યાયનો 41મો શ્લોક જોશું આપણે, તો જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભક્તિપૂર્વક કર્મ કરવાનું કે છે, એટલે અહીંયા એ રીતે પૂછે છે. તો જો કોઈની પાસે એ પ્રમાણે ભગવદ્ ગીતા હોય અત્યારે સામે, તો પ્લીઝ મને હેલ્પ કરશો ચોથો અધ્યાયનો આપણો 41મો શ્લોક વાંચીને. હરે કૃષ્ણ. प्रभुजी। जी माताजी। 4.41। हाँ। योगसन्न्यस्तकर्माणं ज्ञानश्चन्नेन संशयम् आत्मावन्तं न कर्माणि निबद्धन्ति धनञ्जय। अनुवाद।
હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળોનો પરિત્યાગ કરીને ભક્તિ યોગમાં કર્મ કરે છે અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત હોય છે. આમ તે કર્મ બંધન દ્વારા બંધાતો નથી. ધન્યવાદ માતાજી. તો આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મફળનો ત્યાગ કરે છે અને ભક્તિ ભાવપૂર્વક પોતાના કર્મ કરે છે તો એ આ ભૌતિક દુનિયાના કર્મના બંધનમાંથી છૂટી જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એમને કીધેલું હતું. એટલે કે એ રીતે અહીંયા અર્જુન પ્રશ્ન પૂછે છે કે ભૌતિક ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો, અને પછી અંતમાં કહે છે કે હવે આ બે માંથી શું વધારે કલ્યાણકારી છે મને આપ કહેશો. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં જવાબ શું આપે છે. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. હવે આટલું સાંભળીને આપણને શું થાય કે ભાઈ કન્ફ્યુઝન અને જે ડાઉટ હતું અર્જુનના મનમાં એ કદાચ ક્લિયર ન થાય, કારણ કે આ તો ના હા કે ના એના જેવો આપણે જવાબ થયો. પણ ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ એવા કોઈ જવાબ એવી રીતે આપેલા નથી, બધા સરસ રીતે ક્લિયર કરેલા છે. એટલા માટે ફરીથી એડ કરીને કહે છે આ બંને પૈકી, એટલે બંને પૈકી એટલે ક્યાં, તો કે ભાઈ કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને પૈકીમાં કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ફાઇનલ ડિસિઝન આપી દે છે કે ભક્તિયુક્ત કર્મ જે કરે છે એ શ્રેષ્ઠ છે. હવે જે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ કર્મનો ત્યાગ, એ ભગવાન શ્રી કૃષ્ણ આ જ અધ્યાયમાં આપણને સમજાવશે કે કેવા ભાવે આવી રીતે આપણે કર્મનો ત્યાગ અથવા પરિત્યાગ કરી શકીએ છીએ અને કેવી આપણી ક્વોલિટીઝ બિલ્ડઅપ કરેલી હોય, જ્યારે જઈને આપણે આ રીતે કર્મનો ભાવ મનમાંથી જ ઓલરેડી ભાવ વયો જાય છે એને પરિત્યાગ તરીકે કહેવે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આગળ આપણને સમજાવશે કે કઈ મનોદશામાં કઈ અવસ્થામાં આપણે કર્મનો પરિત્યાગ આપણે થઈ જાય છે, અને સાથે સાથે આપણને એ બી સમજાવશે કે ભક્તિયુક્ત કર્મ જો એ રીતે આપણે કરીએ તો એ આપણે શ્રેષ્ઠ છે. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. તો આપણે શરૂ કર્યા પહેલા આપણે જેમ ગઈકાલે આપણે કીધું હતું કે આપણે નૃગ રાજાની આપણે સ્ટોરી લેશું. તો એક માતાજીનો કોઈકનો પ્રશ્ન હતો અથવા કોઈ પ્રભુજીનો પ્રશ્ન હતો, મને યાદ નથી અત્યારે, જ્યારે આપણે સંક્ષિપ્તમાં આપણે નૃગ રાજાની સ્ટોરી કીધેલી હતી. તો આજે આપણે થોડી ડિટેલમાં લઈ લઈએ. હવે નૃગ રાજા હતા, અહીંયા આપણે નૃગ રાજા હતા. એને શું છે કે ભાઈ સરસ મજાના પોતે રાજ્ય સંભાળતા હતા, પ્રજાપતિ બહુ સુખી હતી, અને એમનો ઉદ્દેશ શું હતો જીવનમાં કે ભાઈ હું જેટલા પુણ્ય કર્મ કરીશ, જેટલું વધારે પુણ્ય કમાઈશ અને જેટલા સત્કર્મ કરીશ તો મને આપણને સ્વર્ગલોકની એમની પ્રાપ્તિ થશે. એટલે કે એ રીતે આપણે હંમેશા સારા કર્મ અને સત્કર્મ કરવામાં એ પ્રવૃત્ત રહેતા. અને એમની પાસે છે ને બહુ મોટી આપણે ગૌશાળા હતી, જેમાં આપણે 100, 200, 500 ની પણ હજારો અથવા કદાચ લાખોની સંખ્યામાં ગાયો હતી. અને એ બધાને શું છે ગાયનું દાન આપતા. કોઈ બી એની પાસે એવો પીડિત વ્યક્તિ આવતો અને એને દાનની નમ્ર વિનંતી કરતો તો તરત આપણે નૃગ રાજા તો આપણે કહીએ ને કે તક જોઈને જ બેઠા હતા, કારણ કે એને તો પુણ્ય કમાવા હતા, એટલે તે તરત ને તરત પોતાના ગૌશાળામાંથી ગાયનું દાન આપતા. હવે ગાયનું દાન એ ઉત્તમ દાન શું કામ, કેવી રીતે આપણે જાણીએ કે ભાઈ પહેલાના વખતમાં શું છે, જ્યારે ગાય કોઈને એવી રીતે દાનમાં મળતી તો આપણે જાણીએ છીએ કે ગાય આપણને દૂધ આપે. હવે દૂધ આપે કે દૂધમાંથી શું છે આપણે દૂધ પીવી શકીએ, અને દૂધમાંથી આપણે ખાવા પીવાની અલગ અલગ વાનગીઓ બી આપણે બધી બનાવી શકીએ. એટલે કે આપણી ખાવાની જરૂરિયાત એમાંથી પૂરી થઈ જાય આપણને. પણ હવે સાથે સાથે આપણે શું છે, બધી આપણે દૂધને તો આપણે વાપરી ન શકીએ એક જ માણસ, એટલે કે શું કરે એ વધારાનું જે દૂધ હોય એ આપણે બજારમાં જઈને વેચે કે જેનાથી એને થોડું ઘણું દ્રવ્ય પ્રાપ્ત થાય, અને એ દ્રવ્યથી જે બીજી બધી જરૂરિયાતો હોય પોતાના જીવન નિર્વાહ માટે અને પોતાના શરીર નિર્વાહ માટે એ પર્યાપ્ત થઈ જાય. એટલે કે એક ગાયમાંથી જ એનું આખું જીવન નીકળી શકે છે. આ રીતે આપણે જાણી શકીએ. તો આવી રીતે નૃગ રાજા ગાયનું દાન આપતા. હવે થાય છે શું કે માની લો એક બ્રાહ્મણ આવે છે, એની એક પર્ટિક્યુલર ગાય દાનમાં આપે છે, પછી એટલે કે એક સાથે 2-4 ગાય બી દાનમાં આપે છે એ પ્રમાણે. તો હવે ક્યારેક છે ને બ્રાહ્મણ ગાયોને લઈને જાય છે. હવે એમાંથી શું છે, એક ગાય વિખૂટી પડી જાય છે અથવા છૂટી પડી જાય છે. હવે વિખૂટી પડેલી ગાય જે છે, છૂટી પડેલી જે ગાય છે એ ફરીથી નૃગ રાજાના ઓલા ગૌશાળામાં આવી જાય છે. આ વાતની જાણ નૃગ રાજાને હોતી નથી, કારણ કે તેમના મહેલમાં ને હોય એવી રીતે બધું હોય. પછી બીજે દિવસે કોઈ બીજો બ્રાહ્મણ આવે છે અને એ પાછી નૃગ રાજાને વિનંતી કરે છે દાન માટે, તો નૃગ રાજા પાછી આપે એમને ગાય દાન આપે છે. હવે બનવાકાર થાય છે શું, જે નૃગ રાજાને તો માહિતી નહોતી કે ભાઈ આ ગાય મેં ઓલરેડી દાન આપેલી છે, એ ફરીથી મારી ગૌશાળામાં પાછી આવી ગઈ છે અને એ જ ગાય અત્યારે પછી બીજા બ્રાહ્મણને આપે છે. એ તો એ પ્રમાણે અજાણતા એવી રીતે થઈ જાય છે, કોઈ જાણી બુજીને એમણે કઈ કર્યું નહોતું.
હવે એ રીતે માની લો એ દાન આપે છે બીજા બ્રાહ્મણને. ત્યાં પેલો જે બ્રાહ્મણ હતો જેની ગાય વિખૂટી પડી ગઈ હતી એ પાછો આવે છે અને એ જોવે છે, કારણ કે એને પોતાની ગાય યાદ હતી. કારણ કે બધા શું છે ગાયમાં, જેમ કે અહીંયા તમે જોઈ શકો છો ઘંટી ને બધું હોય, કપડું હોય, એવું કાંઈ બી હોય, એટલે એને કોઈ પણ પ્રકારની એની નિશાની રાખી હશે અને એ આ નિશાનીને ઓળખી જાય છે કે ભાઈ આ તો મારી ગાય છે, તમે મને આપી હતી અને તમે પાછી અત્યારે બીજા બ્રાહ્મણને દાનમાં આપો છો, એટલે કે તમે તો પાપ કરો છો, તમે આમ કરો છો, એમ કરો છો, એમ કરીને રાજાને કહે છે. અને આ બંને બ્રાહ્મણ વચ્ચે પણ લડાઈ થાય છે. પેલો બ્રાહ્મણ કહે છે કે આ મારી ગાય છે, બીજો બ્રાહ્મણ કહે છે કે મને હમણાં રાજાએ દાન આપેલી છે એટલે આ મારી ગાય છે. એટલે બંને જણા પોતાનો એનો હક સાબિત પુરવાર કરવા માટે મથે છે. હવે ઇન ધ મીન ટાઈમ આપણે રિગ રાજા બી બંને બ્રાહ્મણોને વિનંતી કરે છે કે આ પ્લીઝ ઝઘડો છો શું કામે, એમ હોય તો હું આપને હજી ઓર બીજી ગાય આપી દઉં. પણ હવે તો શું છે, ત્યાં ઈગો આવી ગયો, અહંકાર આવી ગયો. ના, આ મારી જ ગાય છે, ના આ ગાયને મને હમણાં દાનમાં મળેલી છે તો આ મારી જ ગાય છે. એટલે કે ઈ અહંકાર વૃત્તિ બંને બ્રાહ્મણોમાં આવી જાય છે અને ઈ લોકો રાજાની કોઈ વિનંતીને માનવા તૈયાર હોતા નથી. અને એમાંથી એક બ્રાહ્મણ જે છે જેને આ ગાય વિખૂટી પડી ગઈ છે, એ આપણે રિગ રાજાને શાપ આપે છે કે તું તો આવી રીતે પાપ કર્મ કરસ, ખોટું કર્મ કરસ, ગાયને દાનમાં દીધેલી તું પાછી મેળવસ અને બીજાને પાછી દાનમાં આપસ ને આવી રીતે ખરા ખોટા વચન બી સંભળાવે છે. અને એ વચન સંભળાવીને શાપ આપીને પોતે નીકળી જાય છે. હવે એ શાપના ફળ સ્વરૂપે શું છે, એમણે પાપ કર્મ થઈ ગયું આપણે, એટલે કે એ પ્રમાણે એને શાપ ભોગવવો પડે છે. હવે રિગ રાજા ઘણા બધા પુણ્ય કર્મને બધા કરેલા હતા, એટલે એને એક ઓપ્શન બી અપાય છે કે તારે પેલા પાપ કર્મ ભોગવવા છે કે ભાઈ પુણ્ય કર્મ. જાણે કે આ પાપી એમ નથી, જાણતા અજાણતા થઈ ગયું હતું. હવે એ જ આ અધ્યાયમાં બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે આપણે જે બધા કર્મ કરીએ છીએ એમાં કંઈક ને કંઈક પાપ તો એમાં હોય જ છે, પણ જો એમાં આપણે કૃષ્ણ ભાવના યુક્ત કરીએ તો એ બધા જાણતા અજાણતા બી જો કોઈ એવા પાપ થઈ ગયા હોય તો એમાંથી આપણને મુક્તિ મળી જાય છે. એ પણ આપણને આ અધ્યાયમાં સમજાવશે કે જેથી કરીને આપણે આ સ્ટોરી પહેલા લીધેલી છે. તો એ કહે છે કે મને પેલા તમે મારું જે ભોગવવાનું છે મને ભોગવી લઉં છું, પછી હું મારું સ્વર્ગ માનેમાં જઈશ. તેમને ઢેડ ગરુડનો જન્મ મળે છે અને એ ઢેડ ગરુડી શું છે, કુવામાં એકદમ ચૂપચાપ શાંત તરીકે બેઠેલી હોય છે, બહુ હલતી ડુલતી નથી. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે એમના ગોવાળિયા મિત્રો સાથે રમવા આવે છે ત્યારે આને જોવે છે અને એમને અડીને પછી એમને મુક્તિ પ્રાપ્ત થાય છે. અને ફરીથી ત્યારે પછી રિગ રાજાને સમજાઈ જાય છે કે ભાઈ મેં આખું મારા જીવનમાં ઘણા બધા પુણ્ય કર્મો કર્યા, પણ એ પુણ્ય કર્મ કરતા કરતા શું છે, કોઈ પાપ કર્મ બી મારા જાણતા અજાણતા થઈ ગયા કે જેથી કરીને મારે આ બધી ચીજ ભોગવવી પડી. અને એને પછી ફળ સ્વરૂપે કહે છે કે મેં ખાલી મોટી ભૂલ કરી કે ખાલી મેં પુણ્ય કર્મ જ કરેલા, એટલે પુણ્ય કમાવાની કોશિશ જ કરી અને એના ફળ સ્વરૂપે મેં સ્વર્ગ ભોગવવાની કોશિશ કરી, પણ મેં આપની જરાય ભક્તિ કરી નહીં. જો આ મેં આપની ભક્તિ કરી હોત તો કદાચ મારે આ ચીજ પણ ભોગવવી ન પડત. એટલા માટે શું છે કે આપણે આપણી લાઈફમાં સમજીએ છીએ કે ભાઈ હું તો મારી આખી જિંદગી સત્કર્મ કરું છું, સારા કર્મ કરું છું, વર્ક ઇઝ વર્શિપ, માનવ સેવા એ જ આપણે પ્રભુ સેવા છે, એવું બધું માનીને ઘણા લોકો પોતાની લાઈફ કાઢી નાખતા હોય છે અને ભક્તિ ને બધામાં પ્રવૃત્ત થતા નથી. એ બધાને એને બધી એટલું જ્ઞાન બી નથી હોતું, એટલા માટે પ્રવૃત્ત નથી થતા અને એ લોકો એને તુચ્છ બી ગણે છે. તો આ જ અધ્યાયમાં બીજી ચીજ આપણને ભગવાન શ્રી કૃષ્ણ એ પણ ક્લિયર કરશે કે આવી રીતે જો ભક્તિમાં જે પ્રવૃત્ત નથી થતો અને જે પોતાના કર્મ કરે છે એને પણ સુખ શાંતિ મળતા નથી. અને જે લોકો ભક્તિમાં પ્રવૃત્ત થાય છે એને હંમેશા સુખ શાંતિ અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જીવતા જીવત મોક્ષ મળી જાય છે. આ બે ચીજ ઇમ્પોર્ટન્ટ છે, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ કર્મયોગમાં ક્લિયર કરશે. એટલા માટે રિગ રાજા જે સમજી ગયા કે ભાઈ ના, મારે પણ સાથે સાથે ભક્તિ કરવી જોતી હતી, કારણ કે બધા કર્મમાં કંઈ ને કંઈ જાણતા અજાણતા એવા પાપ કર્મ થઈ ગયા હોય તો એ પણ એનાથી પણ આપણને મુક્તિ મળી શકે છે અથવા મોક્ષ મળી શકે છે. તો એ પ્રમાણે આપણે સંક્ષિપ્તમાં સ્ટોરી લીધી. આપણે હવે જોઈએ આપણે કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં સરસ રીતે બધાને મ્યુટ કરી દઉં છું. પ્લીઝ આપણે પોતાને વિનંતી. તો ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે. હવે અહીંયા સુધી પહેલા આપણે સમજીએ. આપણે જાણી ગયા છે કે ભાઈ આપણે કંઈક ને કંઈક આપણે ઈચ્છા મેળવવા ને બધા માટે આપણે ફળ પ્રાપ્તિ માટે ભગવાનની આપણે સ્તુતિ કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, અર્ચના કરીએ છીએ અને ભગવાન એ પ્રમાણે આપણને બધું આપે છે. હવે ઘણીવાર એવું થાય છે કે આપણે શું છે, બહુ મહેનત કરી હોય, સખત મહેનત કરી હોય, બધા પ્રયત્નો કરી લીધા હોય અને આપણને પૂરેપૂરી સફળતા મેળવવાની આપણને આશા હોય અને ત્યારે કંઈક બનવા જોડે એવું બને કે ભાઈ આપણે જે ધાર્યું હોય ને એનાથી આખું આપણને વિપરીત ફળ મળે.
કંઈક બીજું જ આપણને ફળ મળે. આપણે અથવા તો ઘણીવાર આપણે ચાહ્યું હોય કે મને હવે ફળ મળશે, પણ એ ફળ મળવામાં એટલો વિલંબ થઈ જાય કે પછી આપણને એટલું એનું ઇમ્પોર્ટન્સ બી ન લાગે. અથવા તો હજી એક બીજો સિનેરિયો ઊભો થાય કે ભાઈ માની લો આપણે જે માત્રામાં ફળ ચાહ્યું હોય, જે સમય ચાહ્યું હોય, કદાચ એ આપણને મોડું બી મળે અને ઓછું બી મળે, એટલે આપણને ઓર નિરાશા આવે. અને જ્યારે આવી રીતે થાય છે ત્યારે આપણે શું કરીએ? આપણને પહેલા તો આપણને તિરસ્કાર ભાવ આવે છે. એટલે કે આપણે તિરસ્કાર ભાવ કેવી રીતે? મેં તો આટલી મહેનત કરી, મેં બધા પ્રયત્નો કર્યા, તેમ છતાં બી જો મને આમ થયું, મારી હારે જ કેમ આમ થયું, વાય મી, શું કામ મારી જ હારે આમ થયું, ભગવાને મારી હારે જ એમ કેમ કર્યું? એટલે એમાં આપણે તરત ભગવાનને પણ આપણે દોષમાં આપી દઈએ છીએ અને એને પણ આપણે એમાં સંડોવી લઈએ છીએ કે તમે મારી સાથે આવી રીતે આમ કર્યું, મને આવી રીતે આમ ફળ મળ્યું. અને હજી જો કોઈ તામસી માણસ હોય તો એ શું કરે? બીજા માણસોને, આને તેને બધાને દોષ આપે કે ભાઈ તારા કારણે આમ થયું, તે આમ કર્યું, આમ થયું, તું આમ બોલ્યો એટલે આમ થયું. એવી કંઈક ને કંઈક આપણે છે ને પ્રવૃત્તિમાં ને અથવા મનસ્થિતિમાં અથવા આપણું બિહેવિયર અથવા એક્શન થઈ જાય. આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે કર્મફળનો તિરસ્કાર કર્યો કહેવાય. કારણ કે જે આપણને કર્મફળ મળ્યું એને આપણે પ્રેમપૂર્વક સ્વીકાર્યું નહીં, પણ આપણે એના પ્રત્યે તિરસ્કાર અથવા તો ઘૃણા અથવા તો આપણે હેટ તરીકે આપણે એને જોયું. તો એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે ના તો કર્મફળનો તિરસ્કાર કરે છે, એટલે કે જે મળ્યું ભગવાનની કૃપાથી મળ્યું, ભગવાનની જેવી ઈચ્છા હશે એવી રીતે મળ્યું મને, આવી રીતે જો આપણે સ્વીકારી લઈએ અને પછી સાથે કહે છે ન તો કર્મફળની ઈચ્છા બી રાખે છે. એટલે પહેલા તો ઈચ્છા જ નહીં રાખવાની અને જે કાંઈ પણ આપણને કૃપાથી મળ્યું એને આપણે સ્વીકારી લેવાનું. તેને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને ઇનડાયરેક્ટલી આપણા સંસારમાં રહીને બી સંન્યાસી કેવો હોય એની એક આપણને ડેફિનેશન અહીંયા આપણને આપે છે. પછી કે છે, હે માવાઓ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એટલે કે આપણે આ ભૌતિક દુનિયામાં ફરીથી આપણે આવવું ન પડે, આપણે મુક્ત થઈ જાય અને ફરીથી આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફ ભોગવવી ન પડે, જો આવા ભાવથી આપણે જીવીએ તો. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે કેવી રીતે આપણે એ ભક્તિ ભાવ એમાં એડ કરવાનો. તો પછી 6થા શ્લોકમાં આપણને કહે છે, ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. એટલે કે માની લો આવી રીતે કર્મફળનો ત્યાગ કરી દીધો, પણ જ્યાં સુધી ભગવાનની ભક્તિ નથી કરી ત્યાં સુધી એને આપણને છે ને કોઈ જાતનું સુખ મળતું નથી. પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહી શકીએ આપણે કે બીજે આપણે કર્મ ત્યાગ કરવાનું જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધું પહેલા શ્લોકમાં, એ હજી આપણને આગલા શ્લોકમાં ઓર ડિટેલમાં સમજાવશે. પણ એની પહેલા આપણને સમજાવે છે કે દરેક કર્મમાં આપણે આપણો ભક્તિભાવ જો આપણે એડ કરીએ અથવા તો કૃષ્ણમય ભાવનાથી આપણે આપણા બધા કર્મ કરીએ કે ભાઈ એમના થકી જ બધા કર્મ કરું છું, તો આપણે તરત આપણને પરમેશ્વરની પ્રાપ્તિના દરવાજા ખુલી શકે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય હવે ભક્તિભાવે કર્મ કરે છે, એટલે કે કૃષ્ણમય ભાવનામય થઈને બધા કર્મ કરે છે, તે વિશુદ્ધ આત્મા છે. હવે વિશુદ્ધ આત્મા કોને કહેવાય? કોણ કહેશે મને વિશુદ્ધ આત્મા? આપણે ઓલરેડી એની સંક્ષિપ્તમાં ડેફિનેશન લઈ લીધી છે, આપણે જયારે 4થો અધ્યાય કાલે કવર કરતા હતા ત્યારે. હરે કૃષ્ણ. લલિત પ્રભુજી આપ કહેશો મને વિશુદ્ધ આત્મા? બીજા કોઈ પ્રયત્ન કરી શકો છો? જે બધા દ્વંદ્વોથી પર થઈ ગયો છે, સુખ દુઃખમાં સમ રહે છે. ઓકે, ધન્યવાદ પ્રભુજી. હજી કોઈ બીજો જવાબ? નવા ભક્તોમાંથી કોઈ પ્રયત્ન કરે? વિશુદ્ધ આત્મા શું? થોડી હિન્ટ આપું છું કે આપણે ભગવાનની ભક્તિ કર્યા પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4થા અધ્યાયમાં સમજાવ્યું હતું કે જે લોકો મારી ભક્તિમાં પરાયણ થાય છે એના માટે આપણે, મેં તમને કીધું તો આપણે એલિજિબિલિટી કન્ડિશન ટાઈપનું છે. 3 શબ્દો ભગવાન વાપરે છે. ભગવાનના કર્મ અને દિવ્ય પ્રાગટ્યને જાણે છે. હા, એમાં શું છે? એમાં પણ કન્ડિશન આપી હતી પછી ભગવાને આપણને કે કોણ જાણી શકે છે. હરે કૃષ્ણ પ્રભુજી. જેમ કે જે મનુષ્ય રાગ, દ્વેષ, ક્રોધ, અહંકાર વગરનો હોય અને દરેક જીવમાં સમભાવ રાખે છે, તે વિશુદ્ધ આત્મા છે. કોણ છે માતાજી? ઓ, સોહિની માતાજી. ધન્યવાદ માતાજી. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી.
તો વિશુદ્ધ આત્માની આપણે આ ડેફિનેશન છે. સૌ પ્રથમ તો શું છે, આપણી આત્મામાં ભૌતિક દુનિયામાં આવ્યા ને એટલે બધા અંધકાર છવાયેલા છે અથવા બધા આવરણ થયેલા છે, એટલે કે એનાથી આખી કવર થયેલી છે. એ શેનાથી કવર થયેલી છે? તો સૌથી પહેલા તો રાગ, દ્વેષ અને ક્રોધ, આ બધું ચીજ આપણામાં ભરેલું છે આપણે. અને એનાથી ઉપરનું એક મોટું જે સુપર કવર છે આપણે અહંકાર, એટલે કે ઈગો. આ બધાથી આપણી આત્મા છે ને કવર થયેલી છે. એટલે કે જ્યારે આ બધા આવરણ, બધા પળ જ્યારે હટે ત્યારે આપણી આત્મા વિશુદ્ધ બની શકે છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે. કારણ કે આપણ ત્યારે જ વશમાં રહી શકે ને જ્યારે આપણને રાગ, દ્વેષ, ક્રોધ ને બધું હટી ગયું હોય, આપણો ઈગો વયો ગયો હોય, અહંકાર વયો ગયો હોય, ત્યારે જ તો આપણા મન દ્વારા આપણે બધી ઇન્દ્રિયોને વશમાં રાખી શકીએ. નહીં તો એના વગર કેવી રીતે આપણે વશમાં બી રાખી શકીએ? આપણે નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જેવું છે. એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે સૌને પ્રિય છે. એટલે કે ફળ સ્વરૂપે જે માણસ આવી રીતે કર્મ કરે છે, ભક્તિભાવ સાથે કર્મ કરે છે, એ બધાને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એટલે કે શું છે, એ પણ બધાને ગમે છે અને બધા લોકો એને પણ ચાહે છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. એટલે કે હવે આ લિપ્ત થતો નથી એ સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં આપણને સરસ મજાની કમળપત્રની કમ્પેરિઝન બી આપશે કે જે આપણે રિગરાજ્યા જેમ જાણતા અજાણતા પાપ થઈ ગયું, એવી જ રીતે આપણે પણ જાણતા અજાણતા બધા કર્મો કરીએ છીએ અને કંઈક ને કંઈક એમાં પાપ આપણાથી થઈ જ જાય છે. તો એનાથી પણ આપણે લિપ્ત કેવી રીતે થઈ શકીએ એ ભગવાન શ્રી કૃષ્ણ આ સમજાવે છે. અને પછી એક સરસ મજાની કમ્પેરિઝન બી આપે છે જ્યારે આપણે ભક્તિભાવ ભાવનાથી આપણે કર્મ કરીએ ત્યારે. જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કરે છે, તે જેમ કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. હવે પેલા આપણે આ કમ્પેરિઝનને સમજી લઈએ. આપણે સૌ જાણીએ છીએ કે તળાવમાં કમળનું ફૂલ આપણે ઉગે. હવે તળાવમાં કાદવ બી હોય છે અને પાણી બી હોય છે. તો આપણે જ્યારે માની લઈએ એમાંથી કમળ ફૂલને આપણે કાઢીએ ત્યારે આપણી સાથે શું એમાં કાદવ આવે છે? કાદવ એમાં જરાય નથી આવતો. અને માની લો એના પંખડીઓ ઉપર પાણી કે હોય તો પણ એટલું સિલ્કી હોય છે કમળ ફૂલ કે પાણી આસ્તે આસ્તે એના ઉપરથી સરકી જાય છે અને આપણને સરસ મજાનું કમળનું ફૂલ જોવા મળે છે અને સરસ મજાની સુગંધિત આવે છે. તો એવી જ રીતે જેમ જાણતા અજાણતા એના ઉપર કોઈ પાણી પડી ગયું હોય, અથવા એવી જ રીતે આપણે પણ કોઈક એવું કર્મ કર્યું હોય, જેમ કે નાનકડો દાખલો લઈએ, આપણે રસ્તે ચાલતા હોઈએ તો શું એમાં આપણા પગ નીચે કેટલા કોઈ જીવજંતુ ને બધું નથી આવતા, નથી મળતા એ લોકો? તો આ બધા શું છે, જાણતા અજાણતા આપણા પાપ થઈ જાય છે. એ પણ એક જાતની આપણી હિંસા થઈ ને આપણે. તો આવી રીતે આપણે કોઈ પણ આપણે દુનિયામાં, ભૌતિક દુનિયામાં કર્મ લ્યો તમે, કોઈ કર્મ છે ને દોષ રહિત, સંપૂર્ણ દોષ રહિત કોઈ કર્મ છે જ નહીં. બધામાં કોઈક ને કોઈક ને નાનામાં નાનો અથવા મોટામાં મોટો બી કોઈક ને બધા દોષ રહેલા જ છે. પણ જ્યારે આપણે એ કર્મ આપણો હોય, માની લો સ્વધર્મ રિલેટેડ આપણું કર્મ હોય કે આપણી આજીવિકા માટે આપણે કોઈ કર્મ કરતા હોઈએ, એ કર્મની સાથે આપણે કૃષ્ણમય ભાવના યુક્ત આપણે એડ કરી દઈએ તો આવી રીતે જે જાણતા અજાણતા આપણા જે પાપ થઈ જાય છે આપણે એનાથી આપણે અલિપ્ત થઈ જઈએ છીએ અને એનાથી આપણે મુક્ત થઈ જઈએ છીએ. માની લો આપણે રિગરાજાની સ્ટોરી લઈએ. અત્યારે રિગરાજા શું છે કે ભાઈ પુણ્ય ફળ કમાવાના હેતુથી આપણે ગાયોનું દાન ને બધું આપતા. પણ હવે માની લ્યો એ ગાયોનું જો દાન આપતા રહેતા હોય અને એ કે ભગવાન શ્રી કૃષ્ણ આપની કૃપાથી હું આજે એક બ્રાહ્મણને મદદ કરી શક્યો કે જેથી કરીને હું આપનો કૃતજ્ઞ છું. તો આ રીતે જો આવી રીતે કર્મ કરતા રહેતા હોય, નહીં કે કોઈ આપણે ફળની ઈચ્છા, ક્યાંય એને પોતાની ફળની ઈચ્છા એડ ન કરી, પણ એ રીતે એને બધે ઉલટી રીતે કે ભગવાન શ્રી કૃષ્ણ આજે હું એક ગાયનું દાન આપું છું, મારા પુણ્યમાં વધારે કરજો, મને સ્વર્ગલોકમાં પહોંચાડજો. એવી રીતે કરીએ તો શું છે, કાંઈ ન મળે આપણને. પણ ખાલી ભગવાનને આપણે કૃતજ્ઞ થઈને આપણે જે કાંઈ પણ કર્મ કરવાનો છે આપણે કરીએ અને એને કહીએ તમારી કૃપાથી આજે હું આ કર્મ કરી શક્યો અથવા આવું સત્કાર્ય થઈ શક્યો, તો આપની કૃપા, આપને ધન્યવાદ. આવી રીતે આપણે સમર્પિત બી કરી દીધું એ કર્મ આપણે. તો એમાંથી આપણને જે કાંઈ પણ ફળ મળે એ પણ આપણે અર્પિત કરી દઈએ. અને આમાં કાંઈ જો આપણને જે પાપ થઈ ગયા હોય, જેમ કે માની લે ઓલા એવા બ્રાહ્મણને થઈ ગયું એવું કાંઈ એમને શાપ આપ્યો રિગરાજાને, તો કદાચ એમાંથી પણ મુક્તિ તરત ને તરત મળી જાય અથવા તો એ શાપની પણ કોઈ અસર થાય નહીં. એવી રીતે આપણને મુક્તિ મળી શકે છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ સરસ મજાના દાખલા દ્વારા આપણને સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો માની લો આવો જે માણસ કર્મનો ભાવ હોય, જે ભક્તિયુક્ત કર્મ કરતો હોય, તો એ શું કામે કર્મ કરે?
એ હવે આપણને સમજાવે છે. અને એના માટે સરસ મજાના વર્ડ વાપરે છે ભગવાન શ્રી કૃષ્ણ કે યોગીજનો, એટલે કે આને ભગવાન શ્રી કૃષ્ણ હવે યોગી તરીકે વર્ણવે છે કે યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિય દ્વારા પણ કેવળ આત્મ શુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. એટલે કે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને છે ને બે ચીજ બહુ ઇમ્પોર્ટન્ટ કહે છે. એક તો ફળનો ત્યાગ કરી દીધેલો છે, આપણે જે ફળ મળે છે એ પણ આપણે સમર્પિત કરે છે, કૃષ્ણમય ભાવના બી યુક્ત કરી દીધેલું છે, એ બધું બરાબર છે, ઓકે. પણ હવે માની લો કોઈને આપણે કર્મ કરવાનું કહીએ કે ભાઈ તારે આવી રીતે આમ કર્મ કરવાનું છે, તો એ વિચારે ને મને કઈ ફળ મળવાનું નથી, ફળ બી મારે સમર્પિત કરી દેવાનું છે, આના સાથે બધું શું કામ, આટલું બધું આટલી મહેનત શું કામે કરું, શું કામ બધી આટલી મારી બુદ્ધિ લગાડું, મારો ટાઈમ લગાડું, બધું લગાડું. તો ના, ભગવાન શ્રી કૃષ્ણ એ પણ કહે છે કે આવા જે યોગીજનો હોય છે એ પોતાની શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો બધું લગાડીને કામ કરે છે, એટલે કે પૂરી નિષ્ઠાથી કામ કરે છે, પૂરી મહેનત લગાડીને કામ કરે છે. એમની કે આવ જેમ કરવું છે કરી નાખ્યું, એવો કોઈ ભાવ એમનામાં હોતો નથી. અને બીજી આપણને શું કે છે કે ભાઈ આ લોકોનો કરવાનો હેતુ શું હોય છે, તો કે ભાઈ આત્મશુદ્ધિ. હવે ડેફિનેટલી આપણે વિશુદ્ધ આત્મા તો જાણી ગયા. હવે એકવાર આપણી આત્મા વિશુદ્ધ થઈ ગઈ તો શું હંમેશા વિશુદ્ધ રહેવાની છે? આપણે શું એકવાર સવારે બ્રશ કરી લીધું તો બીજે દિવસે આપણે બ્રશ નથી કરતા? આપણે ડેઈલી આપણે આત્માની છે ને શુદ્ધિ પ્રક્રિયાની ક્રિયા અંતકાળ સુધી આપણે ચલાવતા જ રહેવું પડે છે, તો જ આપણું લે છે. નહીં તો પછી આ માયા તો એવી છે ને, ગમે તે ટાઈમે ગમે તે આપણે સ્થિતિમાં આપણને પકડી લેવાની છે. એટલે કે આવા યોગીજનો જે છે આવી રીતે કર્મ કરે છે અને કન્ટિન્યુઅસલી પોતાની આત્મશુદ્ધિ માટે એ લોકો કરી જ રાખે છે, ક્યારેય રોકાતા નથી. કારણ કે જેમ ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે આપણે કર્મ તો હંમેશા કરવું પડશે, એક સેકન્ડ બી આપણે કર્મ કર્યા વગર રહી શકવાના નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 11મા શ્લોકમાં કહે છે. તો આવી જ એક આપણી સામે વિશુદ્ધ આત્મા છે શ્રીલ પ્રભુપાદજી, કે જેમણે એમના પોતાના 26મે વર્ષે જયારે દીક્ષા પોતાના ગુરુને મળ્યા અને પછી લગભગ 36મે વર્ષે જયારે દીક્ષા લીધી અને 81મે વર્ષમાં જયારે એમણે દેહ છોડ્યું, એટલે કે લગભગ આપણે 45 થી 50 વર્ષ સુધી એમણે કન્ટિન્યુઅસલી આવી રીતે પોતાના કર્મ કરી રાખ્યા. એટલે કે કોઈ પણ ફળની આશા રાખ્યા વગર અને પોતાના જે નિત્ય કર્મ હતા રેગ્યુલરલી કૃષ્ણમય ભાવનાથી એ કરે. અને એટલા જ માટે આપણે આટલી સરસ આપણે ઇસ્કોનની આપણે દેશ વિદેશ બધી જગ્યાએ ફેલાયેલા છે, ઘણા બધા અનુયાયીઓ છે. અને આજે આપણને પણ આપણે આજે ભગવદ્ ગીતાનો જે ઓનલાઈન કોર્સ કરી રહ્યા છે, જે ઇસ્કોનના મંગલુરુ જે મંદિર છે, નમન સદાસ પ્રભુજી જેમના પ્રમુખ છે, એમના આયોજન હેઠળ આપણને બધાનો લાભ મળી રહ્યો છે. એટલે કે હજી સુધી આ બધા કર્મ ચાલ્યા જ કરે છે. આપણે આ રીતે આપણે કહી શકીએ. પછી 12મા શ્લોકમાં હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે. એટલે કે આવી રીતે જે કર્મ કરે છે ને, કૃષ્ણમય ભાવનામય કરે છે ને ભક્તિયુક્ત કરે છે, એ હંમેશા પોતાને શાંતિ પામે છે. કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. એટલે કે જે કાંઈ પણ ફળ બી મળે છે એ પણ ભગવાનને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. એટલે જો કંઈક ને કંઈક ફળ મેળવવાની આશાથી કર્યું હોય તો પછી આપણું જે કર્મ છે એ આપણને આ બદ્ધ જીવનમાં આપણને બાંધી દે છે. અને ફરીથી આપણે જે જન્મ મૃત્યુ જરા વ્યાધિની જે પ્રમાણે આપણે ભોગવવાનું હોય એ પ્રમાણે આપણે ભોગવવી પડે છે. અને અલગ અલગ યોનિમાં આપણો જન્મ બી થાય છે. પછી હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે ઇનડાયરેક્ટલી કે જે પહેલા શ્લોકમાં કીધું તો કે બધા કર્મોનો પરિત્યાગ કરે છે. તો અહીંયા જે આપણે સિચ્યુએશન ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે સમજાવે છે આ શ્લોક દ્વારા, આવી સિચ્યુએશન અથવા આવી પરિસ્થિતિ અથવા આવી મનસ્થિતિ જો આપણે કેળવેલી હોય ત્યારે આપણે કહી શકીએ કે આપણે સંપૂર્ણ કર્મોનો આપણે પરિત્યાગ કરી દીધો. એટલે કે શું છે, કરવાની સાથે બી આપણને અકર્તાનો ભાવ આવી જાય છે. આપણે આપણા કર્મ તો કરતા જોઈએ છે, કર્મ આપણે સ્ટોપ નથી કર્યા, પણ શું છે એ એવી રીતે કર્મ થતા રહેતા હોય કે જ્યારે આપણને કઈ એમાં એફર્ટ ન લાગતા હોય, પોતાના મેળે ચાલતું રહેતું હોય એવી જ રીતે આપણે સૂતા, ઊંઘતા, નાચતા, ગાતા ગમે તે રીતે જે કાંઈ પણ કર્મ કરતા હોઈએ એ બધું એમ લાગે આપણને મારું શરીર જે છે ને, મારી ઇન્દ્રિયો છે ને, એના મેળે કર્મ કરી રાખે છે અને પોતે પોતાને સાથને અલિપ્ત સમજતો હોય આખો, અને કૃષ્ણમય ભાવનામાં આખો યુક્ત હોય. એટલે કે આવા ભાવથી આપણે બધા કર્મ ઓટોમેટિકલી બાય ડિફોલ્ટ જ આપણે ચાલતા રહેતા હોય છે. જેમ આપણે એક મશીનમાં આપણે સ્વિચ ચલાવીએ પછી કેમ આપણે જેમ પંખાનો દાખલો લઈએ, આપણે એકવાર સ્વિચ ચાલુ કરી દીધી, પંખો એના મેળે ફરી રાખે છે. આપણે પછી સ્વિચને કઈ લેવા દેવા હોય એની હારે
કઈ લેવા દેવા ન હોય, પંખો ચાલતો રહેતો હોય. આપણે પછી ફરીથી પાછી જયારે આપણે સ્વિચ બંધ કરીએ ત્યારે જઈને પંખો બંધ થાય. આપણે એવી જ રીતે શું છે, આવી રીતે મનુષ્ય કર્મ કરતો હોય છે, એટલે કે પંખો ચાલતો રહેતો હોય છે એનો, અને એને પોતાની જે મેઇન સ્વિચ છે એ આપણે ભગવાન શ્રી કૃષ્ણ સાથે આપણે હંમેશા જોડાયેલી હોય છે, અને એવો ભાવથી બધા કર્મ એના સાઈડમાં બધા ચાલતા જ રહેતા હોય છે, ને એવી રીતે કેળવે છે. તો આને કહેવાય આપણે કર્મનો પરિત્યાગ કર્યો કહેવાય. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરવી, એટલે કે શું, પોતાની મનને વશમાં કરવું, મન દ્વારા આપણે ઇન્દ્રિયોને વશમાં કરવી, ઇન્દ્રિયોના વિષયોને વશમાં કરવા, એટલે કે પ્રકૃતિને વશમાં કરવી, અને મનથી બધા કર્મોનો પરિત્યાગ, એટલે કે હવે એને કઈ રહ્યું જ નથી, જે કર્મ ચાલે છે ચાલે છે. મનથી કોઈ પર્ટિક્યુલરલી એમ નથી કે આ કર્મ હું કરી લઉં, આમાંથી મને આમ મળશે, આ કર્મ છોડી દઉં, એમાંથી મને આ નુકસાન થાય છે, એવી રીતે એવું બધી કઈ નથી. જે કર્મ કરે છે બધું ઓટોમેટિકલી બધા ચાલ્યા જ કરે છે એવી રીતે. અને આ શું કે છે કે ત્યારે તે 9 દ્વારવાળા નગર, એટલે કે આપણા શરીરને છે ને ઇન્દ્રિય ગ્રામ તરીકે કહેવાય છે. અને બીજું એક વર્ડ છે આપણે દુઃખાલયમ અશાશ્વતમ, એટલે કે આપણે અહીંયા દુનિયામાં આવેલા છે, દુઃખદ દુઃખ છે આપણે, એ આપણા શરીરે ભોગવવા જ પડશે. અને બીજું આપણે ઇન્દ્રિય ગ્રામ કરીને કહેવાય છે. અને કારણ કે આપણા શરીરના 9 દ્વાર હોય છે, 2 આંખ, 2 નાસિકા આપણા, 2 કાન આપણે, એક મોઢું, એટલે કે 7 આપણા ચહેરા ઉપર જ હોય છે, અને નીચેના ભાગમાં આપણે જેનિટલ્સ અને ગુદા, આવી રીતે આપણે 9 આપણા દ્વાર છે, એટલે કે એન્ટ્રી પોઈન્ટ અને એક્ઝિટ પોઈન્ટ છે. જેમ આપણે શું છે, પહેલાના જમાનામાં બહુ મોટા મોટા નગર રહેતા, એમાં કિલ્લા રહેતા, એમાં કહેતા કે ભાઈ આ નગર દ્વારથી તું વયો જા, ઓલા નગર દ્વારથી વયો જા. આજની તારીખમાં બી ઘણા એવા નાના નાના આપણે જોઈએ છે કે ફાટક ની બધા આપણે તરીકે કહેવાય છે કે ભાઈ આ એનું એડ્રેસમાં શું છે, આ ફાટક લખેલું હોય. તો એ રીતે બધા નગરના દ્વાર હતા. એવી રીતે આપણા શરીરમાં બી આ 9 દ્વાર છે. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ત્યારે તે 9 દ્વાર વાળા નગર, એટલે કે ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. એટલે કે જીવતા જીવત એને આપણને આપણે કહી શકીએ કે મુક્તિ મળી ગઈ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. કારણ કે હવે શું છે, એના મનમાં સંપૂર્ણ સુખ છે, શાંતિ છે, સંતોષ છે. કોઈ રીતે કોઈ એને કઈ કરવાની કે ઓલો કોઈ ઉદ્ધમ નથી રહેતો, અને જે કઈ આપણે પોતે કર્મ કરતો હોય એ ઓટોમેટિકલી એના મેળે ચાલ્યા કરે છે. આ રીતે એ પ્રમાણે પોતાની લાઈફ જીવે છે. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને 18મા શ્લોકમાં કહે છે, હવે આના માટે ભગવાન શ્રી કૃષ્ણ વિનમ્ર સાધુ વડ વાપરે છે આપણે, કે વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાન એટલે કયું, તો કે સાચું જ્ઞાન કયું, તો કે સત્યનું જ્ઞાન. સત્ય એટલે શું, તો કે આત્માનું જ્ઞાન. એટલે કે જેને આવી રીતે આત્માનું જ્ઞાન મળી ગયું હોય છે એને યથાર્થ જ્ઞાન કહેવાય છે. અને એના પ્રતાપે અથવા તો એના ફળ સ્વરૂપે વિદ્વાન તથા વિનય બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. એટલે કે આવો જેને જ્ઞાન મળેલું હોય છે યથાર્થ જ્ઞાન, એ બધાને સમાન દ્રષ્ટિથી જુએ છે. મનુષ્યમાં વિદ્વાન માણસ હોય એના માટે પણ એક જ છે, અને કોઈ વિનય બ્રાહ્મણ હોય અથવા કોઈ આપણે શુદ્ર હોય તો પણ એ બધામાં એક જ ચીજ જોવે છે. અને એવી રીતે માણસના સિવાય બી જે બાકી બધા પ્રાણીઓ બી છે, જેમ કે ગાય, હાથી, કૂતરા, એને પણ એ જ રીતે જોવે છે. અને ચંડાળ એટલે કે એકદમ નિમ્ન યોનિમાં જન્મેલો હોય એને પણ એવી જ રીતે જોવે છે. કેવી રીતે જોવે છે, તો કે સમાન દ્રષ્ટિથી જોવે છે. અને કઈ સમાન દ્રષ્ટિ જોવે છે, તો કે એ બધામાં એક જ આત્માના જોવે છે. એ કોઈ બહારનો અથવા તો એક્સટર્નલ એપિરિયન્સ નથી જોતો કે ભાઈ આ કાળો, ગોરો, આ નાટો, ઊંચો, આ પૈસાદાર, આ ગરીબ, આ દેશનો, આવલા દેશનો, એ બધું તો કાંઈ જ નહીં. ઇવન જે બધા પ્રાણીઓને બધામાં જે છે એમાં પણ એક જ ટાઈપના આત્મા જોવે છે, અને બધાને આત્માને પરમાત્માનો અંશ તરીકે જોવે છે. હવે આપ મને કહેશો કે આ કેવી રીતે આપણે સંભવ છે, તો હવે આપણે આની જ રીતે જોઈએ. એક દાખલો લઈએ. માની લો એક આપણે ઘરમાં આપણે બેઠા છીએ અને એક ડોરબેલ વાગે છે. ડોરબેલ વાગે છે એટલે ડેફિનેટલી કોઈક માણસે વગાડી હશે. હવે આપણે દરવાજો ખોલીએ છીએ. હવે દરવાજો ખોલીએ છીએ એટલે કે માની લો કોઈક આપણો મિત્ર આવ્યો છે. હવે મિત્રને આપણે શું કહીએ કે ભાઈ ચાલો આવો, અંદર આવીએ, આપણે એને આવકાર આપીએ અને બેસાડીએ. હવે એ દરવાજો ખોલતા બંધ કરતા કરતા આપણે જોઈએ છીએ કે પાછળ એક કૂતરો વિચારેલો આવ્યો કરે છે. અને અચાનક એવું નથી કે માણસની સાથે કૂતરો આવ્યો હતો, પણ એ આપણા ગેટ ઉપર આવીને આમ જરા ખાલી ઉભો રહે છે આમ. હવે આપણે શું જોવાનું છે, આપણે જેમ કે આપણી વિનય આપણે ટ્રીટમેન્ટ અલગ હોઈ શકે, આપણે પણ એક કૂતરામાં છે ને એ જ આત્મા જોવાની છે આપણે. હવે એ માણસને આપણે આવકાર આપ્યો કારણ કે આપણે મિત્ર હતો, પણ હવે કૂતરાને આપણે શું કરીએ, નોર્મલી હટ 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 એમ કરીને કરીએ ને, તો એ આપણે સમાન દ્રષ્ટિ ન થઈ, આપણે વિશુદ્ધ આત્મા ન થઈ આપણે, કારણ કે હજી આપણે યથાર્થ જ્ઞાન જો રીતે નથી મેળવેલું. આપણે શું કરવાનું, નોર્મલી કૂતરાને માની આપણે ઘરે ન બોલાવી શકીએ, પણ આપણે કઈક એવું કૂતરા બિસ્કિટ કે એવું કઈક હોય
એટલે આપણે બિસ્કિટ આપી દઈએ અને એવી રીતે માંગણી ચીંધીને આપણે રસ્તો દેખાડે એટલે બિચારો કૂતરો બી બિસ્કિટ ખાતા ખાતા કે કઈ કરીને એના મેળે વયો જવાનો છે. એટલે આપણે એમાં પણ છે ને આત્મા જોવાની છે. આપણે એમ નહીં કે ભાઈ માણસને આપણો મિત્ર છે, કામ છે, એટલે આપણે ચાલો એને આવો બેસાડો, ઘરમાં આવકાર આપો, નાસ્તો પાણી કરાવો, અને ઓલો કૂતરો છે તો એને હઠ કરો, એવી રીતે નહીં. બધામાં એક આત્મા જોવાની છે. ટ્રીટમેન્ટ અલગ હોઈ શકે, પણ આપણી જે જોવાની દ્રષ્ટિ જે છે ને એક જ હોવી જોઈએ, એ સમાન હોવી જોઈએ. ટ્રીટમેન્ટ અલગ અલગ પ્રમાણે અલગ અલગ રીતે થઈ શકે. માની લો એની બદલે કોઈ હાથી હોય રસ્તામાં આવતો હોય તો શું આપણે હાથીને આપણે અંદર બી બોલાવી શકવાના? કદાચ દરવાજામાંથી ન ઘૂસી શકે તો હાથીને શું આપણે કઈ કેળું કે એવું કંઈક હોય આપણે આપીને ઓકે નમન કરીને ગણેશ ભગવાનનું પ્રતીક સમજીને આપણે એને આ કરીએ. આપણે આ રીતે આપણે ટ્રીટમેન્ટ એક આપવાની હોય. આ રીતે આપણે સમજવાનું છે. હવે 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એટલે કે આવા જીવન મુક્ત. હવે જો ભગવાન શ્રી કૃષ્ણ કેવા અલગ અલગ સરસ મજાના ઉપમા વાપરે છે. વિનય સાધુ, પછી અહીંયા જીવન મુક્ત, એટલે કે ઓલરેડી એને જીવતા જીવત મુક્તિ મેળવી લીધેલી છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણને સમજાવવાનો મિનિંગ છે અહીંયા. તો એ રીતે કહે છે કે આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો. હજી ભગવાન શ્રી કૃષ્ણએ શું ઉપમા એડ કરેલી છે કે એ રીતે આત્મ સાક્ષાત્કાર ઓલરેડી જીવતા જીવત એને આત્મ સાક્ષાત્કાર બી થઈ ગયો, કારણ કે બધામાં સમાન દ્રષ્ટિ જોવે છે, બધામાં એક જ આત્મા જોવે છે. પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. હવે આના સંદર્ભમાં આપણે જેમ અહીંયા પહેલા જે બે છે, ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી એક ચીજ, અને બીજું હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને. આ બે ને સંદર્ભમાં લઈને એક અહીંયા આપણે સ્ટોરી છે, આપણે હરિદાસ ઠાકોરની સ્ટોરી, એ આપણે સ્ટોરી લઈ લઈએ આપણે કે જે ચીજ આપણને આ બે ચીજ ક્લિયર કરશે. તો આવી રીતે એક હરિદાસ ઠાકુર હતા. જન્મ મુસ્લિમ કુટુંબમાં થયેલો હતો, પણ કર્મ દ્વારા એ બ્રાહ્મણ હતા. કારણ કે જે પ્રમાણે આપણે છે વર્ણવેલું છે કે દિવસના 3 લાખ જેટલા જાપ કરતા ભગવાનના અને ભગવાનનું હરિનામ લેતા. તો હવે કન્ટિન્યુઅસલી હંમેશા શું છે ભગવાનનું હરિનામ લેવામાં જ આપણે પ્રવૃત્ત રહેતા, એટલે કે હર હંમેશા સમાધિમાં નિમગ્ન રહીએ છીએ. હવે પોતે મુસ્લિમ હતા અને એ ગામનો જે મુખિયા હતો એ પણ મુસ્લિમ હતો. હવે એને બહુ સરપ્રાઈઝ થાય છે, કારણ કે આ જયારે હરિનામ ને બધું લે છે તો ઘણા લોકો બધાની પાસે આવે છે, બધાને વિનયપૂર્વક માનપૂર્વક સંબોધે છે, એમની સાથે સલાહ લે છે, અને ઘણા લોકો એવા સારા માર્ગે પણ ચાલે છે. એટલે એમની ખ્યાતિ સારી એવી હતી ગામમાં. પણ હવે જે મુખ્ય હતો મુસ્લિમ હતા, એમને લાગે છે કે ભાઈ આ માણસ કેમ આવી રીતે આમ કરે છે, જન્મે તો આવી રીતે મુસ્લિમ છે અને આ રીતે આવી રીતે બધા પ્રવૃત્તિમાં છે, એટલે એને લાગે છે કે આ પાખંડી છે, નાટક કરે છે, ધૂતારો છે. હવે આનું જે પાપ છે એનો માનો ભાંડો આનો ફોડવો છે. એટલે એ શું છે, એક વેશ્યાને બોલાવે છે, ને વેશ્યાને બોલાવીને કહે છે કે ભાઈ તારે આ પાખંડી માણસનો આપણે પાપ ભાંડો ફોડવાનો છે. એટલે કે વેશ્યા શું છે, રાતના આવે છે, માની લો 10-1 વાગે આવે છે રાતના, અને હરિદાસ ઠાકોરજી પાસે આવે છે, અને હરિદાસ ઠાકોરજીને આવીને તો થોડા ઘણા પેલા મંત્રમાં હતા, થોડાક કદાચ ફ્રી થાય છે ત્યારે જોવે છે, એટલે કે પછી એને પૂછે છે કે ભાઈ શું કામ? તો કે આપણા વેશ્યા કહે છે કે મારે તમને આલિંગન કરવું છે. હરિદાસ ઠાકોર કહે છે કે ઓકે, તો અહીંયા સાઈડમાં બાજુમાં બેસ, હું મારા અત્યારે મંત્ર જાપ કરું છું, મારો પતિ જવા દે, પછી હું તારી વિનંતીને સાંભળીશ. એટલે કે વેશ્યા તો તરત આપણે ઉત્તેજિત થઈ ગઈ, અરે વાહ, આ તો નક્કી ધોતારો જ છે, ઢોંગી જ છે, મને બેસવાનું કીધું, મારી વિનંતી નહીં સાંભળવાનું કીધું, અને મને આ પછી હવે એ પ્રમાણે કરવા બી દેશે, કાંઈ બી જે પ્રવૃત્તિ કરવાની હશે આલિંગન કે પ્રમાણે. પણ હરિદાસ ઠાકોરજીને તો કઈ ફરક પડતો નથી, એ તો એના હરિનામમાં જાપમાં વાસ્તે છે આપણે. અને એ રીતે આખી રાત વહી જાય છે, સવારના 5 વાગી જાય છે, અજવાળું થાય છે. એટલે હવે આ વેશ્યાને લાગે છે કે મારે પાછું જવું જોઈએ. એટલે હવે એ કહે છે કે ભાઈ, કારણ કે બધા મને જોઈ જશે ને એવી રીતે, હવે કહે છે હું પાછી જાઉં છું. અને પછી હરિદાસ ઠાકોરજીને કહે છે કે તમે તો આમાં જ નિમગ્ન હતા, તમે તો મારી વિનંતીને સાંભળી નહીં. ત્યારે હરિદાસ ઠાકોરજી કહે છે કે કાંઈ વાંધો નહીં, તું એક કામ કરજે, આજે રાતના થોડી વહેલી આવજે. તો એ રીતે એ રાતના બી વહેલી થોડી પહોંચી જાય છે, અડધી કલાક. ત્યારે પણ હરિદાસ ઠાકોરજી તો આપણે શું છે જે પ્રમાણે સમાધિમાં જ નિમગ્ન હતા અને હરિનામમાં જપમાં રહેતા હતા. ત્યારે પણ એ જાય છે અને હરિદાસ ઠાકોરજી કહે છે ઠીક છે, થોડી વાર બેસ, પછી હું જોઈ લઈશ. એટલે કે પાછી બીજી રાતના બેસે છે, અને એ જ પાછી આખી સ્ટોરી રિપીટ થાય છે. સવારે પાછી જાય છે, ત્યારે પાછા હરિદાસ ઠાકોરજી કહે છે ઠીક છે, આજે ઓર થોડી વહેલી આવજે. માની 9 વાગે પહોંચી જાય છે, અને જાય છે ત્યારે પણ એ જ પ્રમાણે પછીથી વિનંતી કરે છે. હરિદાસ ઠાકોરજી કહે છે બેસો, અને એ પ્રમાણે બેસે છે. હવે આ રાતના શું થાય છે, હરિદાસ ઠાકોરજી તો એના મંત્ર જાપમાં જ આપણે નિમગ્ન હતા. હવે 2 રાતથી કન્ટિન્યુઅસલી સાંભળે છે હરિનામ જાપ,
અને એ પ્રમાણે આ રાતના આ જે વેશ્યા હતી ભલે એને મંત્ર નથી આપતા પણ અચાનક હરે કૃષ્ણ હરે રામ એમ કરીને કંઈક ને કંઈક વચ્ચે વચ્ચે બોલે છે. જેમ આપણે મંત્ર જાપ કરતા હતા હરિદાસ ઠાકોરજી હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે, તો આ વચ્ચે વચ્ચે હરે કૃષ્ણ હરે રામ એમ કરીને એમ બોલે છે. એટલે કે એ પ્રમાણે ચાલે. પછી સવાર થાય છે ત્યારે હવે વેશ્યાને સમજાઈ જાય છે કે ના ભાઈ આ તો તારે આપણે સાચા છે, ભગવાનના ભક્ત છે અને આની સામે મારી કોઈ દાળ ગળવાની છે નહીં. એટલે પછી ત્યારે શરણાગતિ લે છે, માફી માંગે છે, કે છે કે મને આવી રીતે કોઈ કે ઉશ્કેરી હતી એ પ્રમાણે હું આપની પાસે આવી હતી અને આવી રીતે એમ હરિદાસ ઠાકોરજીને તો ખબર પડી જાય છે કે મારી પાસે કોઈ રાતના 10 વાગે વેશ્યા શું કામે આવે, શું કારણ હોય. એ કે હું તો પહેલે જ દિવસે જાણી ગયો હતો. તેમ છતાં પણ ઓકે. પછી જયારે શરણાગતિ લે છે, માફી માંગે છે અને કે છે કે મને પણ આપને શિષ્ય તરીકે સ્વીકારો. ત્યારે હરિદાસ ઠાકોરજી એને પેલા કહે છે કે ઠીક છે તું પેલા શુદ્ધ થઈને એટલે કે સ્નાન કરીને આવો અને તારી પાસે જે કઈ પણ દ્રવ્ય છે જે તારે પાપની કમાણી કહેવાય એ દ્રવ્યનું તો કોઈ કેવા સાધુ સંતને દાન આપી દે અને પછી આવો. તો એ પ્રમાણે આ વેશ્યા પછી જાય છે શુદ્ધ થઈને અને દાન આપીને ત્યારે હરિદાસ ઠાકોરજીને મંત્ર આપે છે, હરે કૃષ્ણનો મહામંત્ર આપે છે અને પછી વેશ્યા પણ ત્યાં પછી બેઠા બેઠા મંત્રનો જાપ કરે છે અને હરિદાસ ઠાકોરજી એ જગ્યાથી છોડી દે છે અને પોતે ગામ બી છોડી દે છે. અને બીજે દિવસે જયારે બધા ગામ વાળા લોકો આવે છે ત્યારે હરિદાસ ઠાકોરની બદલે વેશ્યાને જોવે છે જે આપણે હરિનામનો મંત્ર લઈએ છીએ આપણે. તો આ રીતે આપણે જોયું કે સ્ટોરી હતી કે જેને આપણે બે ચીજ સમજવા માટે. હવે એ શું છે કે વેશ્યા તરીકે આવી હતી. એટલે નોર્મલી શું છે આપણે આજની તારીખમાં ઘણા લોકોને એવા બધા જાતીય સુખનાને મળવાના હોય અને આપણા શાસ્ત્રોમાં બી એવા ઘણા આપણને છે દાખલા કે જે ઘણી બધી સિદ્ધિ પ્રાપ્ત કર્યા પછી બી કોઈક અપ્સરા કે કોઈક આવે અને એ લોકોની તપસ્યામાં બાધા પાડેલી છે અને એ પ્રમાણે ત્યાંથી વિચલિત થયેલા છે. તો આ તો આપણે મનુષ્ય હતા હરિદાસ ઠાકોરજી. એ રીતે આપણે ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થઈએ છીએ અને આને સમાધિમાં નિમગ્ન રહીને આ બે ચીજ સમજવા માટે આપણે હરિદાસ ઠાકોરજીની સ્ટોરી લીધી. હવે જોઈએ આપણે બાકી બધા લોકોનું શું પરિણામ થાય છે એ પ્રમાણે. તો હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 22મા શ્લોકમાં આપણને એ ચીજ સમજાવે છે કે બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખો ભોગમાં રસ લેતા નથી. એટલે કે શું છે, જે બુદ્ધિશાળી મનુષ્ય છે અને જેને આ જ્ઞાન ને બધું મળી ગયું છે એ આ લોકો બધા શું છે આપણે ભૌતિક દુનિયાના જે બધા ભોગ રસ સુખ રસ આ બધું જે હોય છે ઈચ્છાઓ મનોકામના આકર્ષણો એ બધા કોઈ ચીજમાં આપણે રસ લેતા નથી. કારણ કે શું કામે તો કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. નથી કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. એ કોંતે આવા સુખોનો આદિ તથા અંત હોય છે. તેથી સુજ્ઞ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. હવે આખી પ્રક્રિયા સમજવા માટે છે ને આપણે એક સ્ટોરી લઈ લઈએ. એની પહેલા આપણે સંક્ષિપ્તમાં જેમ આપણે 5 દ્રશ્યો છે એ આપણે જોઈ લઈએ. પછી આપણી સાથે શું થાય છે એ પણ આપણે જોઈ લઈએ. જેમ કે અહીંયા શું છે કે ભાઈ નાના નાના જીવાણુ છે, કીટાણુઓ છે, જે આપણે ઘણીવાર શું છે આપણે શિયાળામાં પર્ટિક્યુલરલી લાઇટ ચાલુ કરીએ તો એની તરફ આકર્ષિત થાય છે અને જેવા આકર્ષિત થાય છે લાઇટને ચોટે છે અને પોતાનું મૃત્યુ થાય છે એ પ્રમાણે. પછી અહીંયા જેમ કે હિરણ છે તો હિરણને શું હોય છે કે ભાઈ એની આપણે સાંભળવાની પ્રક્રિયા બહુ આપણે સ્ટ્રોંગ હોય છે. તો જે લોકો આને શિકાર કરવો હોય છે એ લોકો પેલા કંઈક ને કંઈક એવા નગારા ને બધું વગાડે છે અને નગારા વગાડીને બધાને હિરણને આકર્ષિત કરે છે અને હિરણને આકર્ષિત કરે છે અને પછી ટ્રેપમાં ફસાવે છે. એ રીતે એનો શિકાર કરે છે. પછી શું છે અહીંયા આપણે મધુમાખી છે. મધુમાખીનું આપણે નાક બહુ આપણે પાવરફુલ હોય છે. તો આવી રીતે ફૂલમાં આપણે સુગંધથી આકર્ષાય છે અને આકર્ષાઈને પછી આપણે ફૂલ જયારે બંધ થઈ જાય છે ત્યારે આપણે પછી એ પ્રમાણે એનો ભોગ બની જાય છે. અને પછી અહીંયા એક આપણે માછલી છે. માછલીનું શું છે જીવ આપણે બહુ પાવરફુલ હોય છે. કંઈક ને કંઈક એને નવો કોઈ દાણો નાખે એટલે જે માછીમારો હોય એવો કોઈ દાણો નાખ્યો એટલે એના તરફ આકર્ષાય છે અને પછી એમાં ફસાઈ જાય છે અને એ પ્રમાણે પોતે એનો ભોગ બની જાય છે. અને આપણે વચ્ચે જે છે આપણે હાથી છે. હવે હાથીને શું છે આપણે એની સેક્સ ડિઝાયર બહુ સ્ટ્રોંગ હોય છે. એટલે કે જયારે પણ હાથડીને જોવે એની પાછળ ભાગે છે. હવે જયારે લોકો જેને શિકાર કરવાનો હોય છે હાથીને એ પેલા હાથડીને આગળ ભગાવે છે અને એની પાછળ પછી ત્યારે હાથડીને કોઈને હાથી જોવે છે ત્યારે એની પાછળ ભાગે છે અને જેને શિકાર કરવો હોય છે આવો મોટો એક ખાડો બનાવીને રાખે છે. હવે જયારે હાથડી છે એને તો પોતાનો જીવ બચાવવો છે એ બધું જોવે છે એટલે એ ખાડાને જોવે છે એટલે ખાડાની બાજુમાંથી પોતે નીકળી જાય છે. ત્યારે હાથી તો શું માથું નીચે કરીને ખાલી હાથડીની પાછળ જ ભાગતો રહેતો હોય છે અને એને ખાડો દેખાતો નથી, ખાડામાં પડે છે અને જેવો ખાડામાં પડે છે એટલે જેને શિકાર કરવો હોય છે પછી ક્રેનથી એનાથી ઉપાડી લે છે અને જે પ્રમાણે એને ભોગવવાનું એ પ્રમાણે ભોગવે છે. આ રીતે શું આપણે જાણ્યું કે બધા અલગ અલગ પ્રાણીઓની
અલગ અલગ ઇન્દ્રિયો આપણા મનુષ્ય કરતા બી ઘણીવાર ક્યારેક વધારે પાવરફુલ હોય છે અને એ પ્રમાણે ઇન્દ્રિયોનો બધા લોકો શિકાર થતા હોય છે. આપણે ત્રીજા અધ્યાયમાં જાણી ગયા હતા કે આ બધા લોકો પોતાના ઇન્દ્રિય સુખ માટે ખાવા પીવા તે બધું પશુ જીવન જીવતા હોય છે. આપણે પણ એ જ રીતે જીવન જીવીએ તો આપણે પણ આપણે એના જીવનમાં ને આપણા જીવનમાં કોઈ ફરક હોતો નથી. તો હવે આપણું શું છે? હવે આપણે આપણા હિસાબે લઈએ. આપણે જેમ કે આપણે તો કહીએ ને કે આપણે 5 ઇન્દ્રિયો આપણે પૂરેપૂરી વિકસિત થઈ એના જેવી હોય છે. આપણે એક નાનકડી સ્ટોરી લઈએ નાનપણથી આપણે કે માની લો એક માણસ આપણે બાળક નવું જન્મ્યું છે. નવું જન્મવું બાળક હોય ત્યારે અમુક મહિના સુધી તો માતા પાસે રહેતું હોય અને એની ભરણ પોષણ ને બધું થતું હોય, એટલું એને ખબર ન હોય. પછી જરાક થોડું ઘણું ચાલતા કરતા શીખે એટલે પછી શું હોય, બાળકને આપણે રમકડું આપીએ. પેલા કોઈક એવું સાદું સિમ્પલ આપણે રમકડું આપીએ કે જેથી કરીને એ ભાંગે તોડે કરે, જે કઈ પણ થાય તો બધું ચાલે. પછી જરાક મોટું થાય પછી એને ચાવી વાળું રમકડું આપીએ. ચાવી વાળું રમકડું આપ્યું પછી હવે થોડું ઘણું આપણે બધા અત્યારે ઇલેક્ટ્રિસિટી ને બેટરી વાળા ને બધા આવી ગયા છે, થોડા નાના રોબોટ ને તેને બધું આવી ગયા, એ આવી ગયું. પછી માની લો એનાથી એનો શોખ લાગ્યો, જો રમકડાથી રમે છે ને બધું કરે છે. હવે જરાક ઓર મોટો થયો, માની લો સ્કૂલે જતા થયો, તો સ્કૂલે જતા પછી એનો શું નવો શોખ જાગે, નવા કપડા જોવે, નવા ડ્રેસ જોવે, નવા જૂતા જોવે, એ બધો શોખ લાગ્યો. સ્કૂલ ને બધું માની લો પૂરું કર્યું. કોલેજમાં તો કે ભાઈ સારી કોલેજમાં એડમિશન મળી જાય, હવે એ ઈચ્છા જાગી. એ ઈચ્છા એને તૃપ્ત કરી, માની લો થોડી ઘણી ડિગ્રી મેળવી લીધી, ચાલો એ તૃપ્ત કર્યું. પછી શું છે કે ભાઈ હવે છોકરી મળી જાય, છોકરી મળી ગઈ, ચાલો એ બી થઈ ગયું. અને આગળની સ્ટોરી આપણને બધાને ખબર છે. એટલે કે માની લો એ પ્રમાણે થયું, પછી એને આપણે એ પ્રમાણે ભોગવ્યું અને પછી માની લો છોકરા કર્યા થયા. હવે આપણે છોકરા કર્યા ને મોટા કર્યા ને બધું કર્યું. હવે છોકરાને બધા મોટા થયા એટલે પછી આપણને અલગ અલગ પછી આપણે બીજા બધા શોખ જાગે. સારી ગાડી લઈ લો, સારું ઘર લઈ લો, છોકરાને પરણાવો છે, છોકરીને પરણાવો છે, આ જોશે ઓલું જોશે, એવી રીતે કરીને આપણે એ બી પૂરું કર્યું. એ પૂરું કરીને પછી આપણે હવે દીકરાની વહુ આવી કે ભાઈ હવે તો મારી દીકરાની વહુ આવશે, એ મારી સેવા કરશે, મારી ચાકરી કરશે, એ બધું કરશે. એટલે કે ચાલો હવે એમાં આપણે પ્રવૃત્ત થઈ ગયા. હવે આ આખી લાઈફમાં આપણે જોતા જોતા આપણા અંતકાળ બી આવી ગયો અને અંતકાળ સુધી આવી ગયા ત્યાં સુધી આપણને કોઈ આવું કઈ જ્ઞાન મળ્યું નહીં અને એ જ્ઞાન આપણે એનાથી વંચિત રહ્યા. તો આપણને આપણા જે બધા આપણે જેટલા આપણે અત્યાર સુધી સમજતા હતા કે આ બધી ચીજો મને સુખ આપશે, તો એ ચીજ બધી આપણને સુખ આપે છે શું? કારણ કે એ ચીજ આપણને હજી સુખ આપે છે નથી આપતી, ત્યાં તો બીજો કોઈક આપણી ઈચ્છા પ્રગટ થાય છે અને એમાં પાછા આપણે પ્રવૃત્ત થઈએ છીએ. એમાં પ્રવૃત્ત થઈએ છીએ અને એના તૃપ્તિ પાછળ આપણે લાગી જઈએ છીએ. એટલે કે આપણી જે ઇન્દ્રિયો જે છે, ઇન્દ્રિયોના વિષયો છે અથવા તો શરીર માટેની આપણી જે જરૂરિયાતો છે, કાંઈક ને કાંઈક નવી આપણી આખી જિંદગીમાં બધું ચાલ્યા જ કરે છે અને એની તૃપ્તિ પાછળ જ આપણે લાગ્યા કરીએ રહીએ છીએ. ક્યારેય આપણને આવું જ્ઞાન સંપૂર્ણ રીતે પ્રાપ્ત કરવાની આપણે કોશિશ બી કરતા નથી અને એનાથી આપણે વંચિત થઈ જઈએ છીએ. અને એના ફળ સ્વરૂપે આપણે કરીએ છીએ શું? આપણે તો કે હવે આપણે જોશું, કાં તો આપણે ધન એકઠું કરીએ છીએ, કાં તો પછી આપણે થોડું ઘણું કીર્તિ એકઠી કરીએ છીએ આપણે, કાં તો પછી આપણે આપણા શરીર પાછા આપણે ભાગતા રહીએ છીએ આપણે, અથવા તો આવી રીતે આપણે કંઈક ને કંઈક આપણે ભેગું ને પ્રમાણે જ કરીએ છીએ. 4 ચીજ આપણે આખી લાઈફમાં આપણે ભાગીએ છીએ. શું? સૌથી પહેલા તો આપણા શરીર એટલે કે કાયા ઉપર, પછી આપણે શું છે તો કે ભાઈ કંચન ઉપર આપણે, એટલે કે પછી આપણને સોનું ને બધું ભેગવવાની ઈચ્છા જાગી જાય છે આપણે, પછી આપણને કંઈક ને કંઈક કીર્તિ મેળવવાની ઈચ્છા જાગી જાય છે કે ભાઈ ચાલો હું નેમ ફેમ સ્ટેટસ આ બધું મેળવી લઉં. એટલે આવા કંઈક ને કંઈક આપણને ઈચ્છાને એમાં લાગી જાય છે અને સંપૂર્ણ રીતે આપણને શાંતિ મળતી નથી. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આ બધી ચીજ આપણા સુખના અને દુઃખના કારણ છે અને સુખ અને દુઃખ એ બધું આપણે ક્ષણિકભર છે, કારણ કે એનો આદિ પણ છે અને અંત પણ છે. ક્ષણિકભર આપણને લાગે છે કે મને સુખ મળ્યો, સંતોષ મળ્યો, પણ પછી પરમાનન્ટ હોતું નથી. હજી એક માની લો બીજો દાખલો લેવો હોય તો આપણે એ બી લઈ શકીએ. માની લો કે આપણે સરસ મજાની મર્સિડીઝ ગાડી લીધી. હવે મર્સિડીઝ ગાડી લીધી, આપણને સુખ મળ્યો કે હા મારી પાસે મર્સિડીઝ ને બધી ગાડી આવી ગઈ. હવે 2-4 દિવસ આપણે ગાડી કાઢી બહાર અને સરસ રીતે મેં એન્જોય રાઈડ કરી, બધું કર્યું, બધાને દેખાડી દીધી એ પ્રમાણે. હવે એક વાર શું થાય છે, રસ્તામાં ગાડી કાઢી છે અને બીજી કોઈક નાનકડી આપણી બાજુમાંથી ગાડી જાય છે અને સ્ક્રેચ પડી જાય છે. આપણે હવે ઈ જયારે સ્ક્રેચ પડે છે મર્સિડીઝ ગાડીમાં, ત્યારે એ સ્ક્રેચ છે ને ગાડીમાં નથી પડતો, ત્યારે એ ગાડીમાં ને બદલે સ્ક્રેચ પડે છે આપણા સીધા દિલમાં. કારણ કે ઈ મર્સિડીઝ ગાડીના સ્ક્રેચને સુધારવામાં અથવા એને રિપેર કરવામાં જેટલો ખર્ચો આવશે એટલા ખર્ચામાં એક બીજી નાની ગાડી આવી જશે. એટલે આપણે તરત શું કહીએ છીએ કે મર્સિડીઝ રાખ અંદર, એને ગેરેજ ભેગી કર, બીજી નાની ગાડી છે બહાર કાઢ.
એટલે કઈક આપણા ઈ જ એક મોમેન્ટમાં આપણું મર્સિડીઝ ગાડી આપણે સુખનું કારણ હતું. હવે ઈ જ મર્સિડીઝ ગાડી આપણા અમુક દિવસ પછી આપણા દુઃખનું કારણ થઈ ગયું. હવે આમાં આપણને શું છે? એટલે કે આવી જ રીતે આપણા જીવનમાં દરેકે દરેક સુખ ઉદ્ભવે છે અને અંત બી થાય છે. અને જે સુખ અને દુઃખ જે ઉદ્ભવે છે એ આપણી ઇન્દ્રિય તૃપ્તિના જ એના કારણરૂપ બને છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધી ચીજ સમજાવે છે. હવે આ બધામાંથી શાંતિ મેળવવી હોય તો શું કરવું? તો જયારે શાંતિ મેળવવી હોય એટલે કે આપણને પીસ જોતી હોય, પીસ ઓફ માઇન્ડ જોતું હોય, તો એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 29મા શ્લોકમાં સમજાવે છે. તો આ શ્લોકમાં કહે છે કે મને સમસ્ત યજ્ઞ તથા તપશ્વર્યનો પરમ ભોગતા, એટલે કે બધાનો હું જ ભોગતા છું, સમસ્ત ગ્રહો તથા દેવોના પરમેશ્વર તેમજ સમસ્ત જીવોના હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. એટલે કે જો આપણે આ સંસારમાં આવ્યા છે, દુઃખ તો છે જ, આપણે એટલા જ માટે દુઃખાલયમાં શાશ્વત કહેવાનું છે. અને આ બધામાંથી જો આપણને દુઃખોમાંથી શાંતિ જોતી હોય તો ભગવાન આપણને અહીંયા પીસ ફોર્મ્યુલા આપે છે. અને પીસ ફોર્મ્યુલા ભગવાન શ્રી કૃષ્ણમાં 3 ચીજ બતાવે છે આપણને. એનું શું કે છે કે સમસ્ત યજ્ઞ આપણે જાણી ગયા છે, કલયુગમાં આપણે હરિનામનો જપ આપણે યજ્ઞ છે, બીજો કોઈ યજ્ઞ છે નહીં. અને તપશ્વર્યાઓનો પરમ ભોગતા, એટલે કે આ બધી આપણે જે ક્રિયા કરીએ છીએ બધાનો ભોગતા કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે. બીજી ચીજ સમસ્ત ગ્રહો તથા દેવોના પરમેશ્વર, એટલે કે જેટલા ગ્રહો છે આખા બ્રહ્માંડમાં અને જેટલા દેવી દેવતાઓ છે બધાનો સ્ત્રોત તરીકે ભગવાન શ્રી કૃષ્ણ પરમેશ્વર તરીકે પોતે એકલા છે. અને તેમજ સમસ્ત જીવોનો હિતેચ્છુ, હિત કરતા શુભેચ્છક, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ બધાના હિત કરતા છે અને શુભેચ્છક છે, એટલે કે વેલવિશર છે આપણા. આ 3 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. અને આ જો 3 ચીજ આપણે જાણી લઈએ તો આ ભૌતિક દુનિયામાં આપણા બધા દુઃખોનું કારણ મટી જાય અને આપણને શાંતિ મળી જાય. હવે આમાંથી એક અગત્યનો પ્રશ્ન એ ઉભો થાય છે કે ચાલો પરમેશ્વર આપણે માની લીધા, બધાને હિતેચ્છુક છે એ પણ આપણે માની લીધા, પણ ભોગતા કેવી રીતે આપણે માનવા? તો આના સંદર્ભમાં આપણે એક દાખલો આપું કે માની લો એક માણસ શું છે, એક નાનકડું કોઈ બીજ લઈને આવે છે. હવે એ બીજ કોઈ ફળનું બીજ છે આપણે, અને એ બીજને લઈને પોતાની જમીનમાં વાવણી કરે છે. અને વાવણી કર્યા પછી આપણે સરસ મજાની સાર સંભાળ લે છે, કાળજીપૂર્વક એનું પાણી રેડે છે આપણે, અને બધી જે એની સુખ સગવડ બધા માટે બીજને ગ્રો કરવા માટે જે સુખ સગવડ બધી જોતી હોય એ બધું એ પ્રમાણે થોડું ઘણું દેવાનો પ્રયત્ન કરે છે. જેમ કે વધારે પાણી આવી જાય, વરસાદ આવી જાય તો એક નહેર બનાવે છે જેથી ત્યાંથી વધારાનું પાણી નીકળી જાય. એમાં ઇન્સેક્ટિસાઇડ નાખે છે, પેસ્ટિસાઇડ નાખે છે, જેથી કરીને જીવજંતુઓથી બધાથી એને પ્રોટેક્શન મળે. આવી રીતે એ પ્રમાણે બીજ જે છે આસ્તે આસ્તે એમાંથી છોડ ઉગે છે. છોડમાંથી પછી આપણે થડ મોડું થાય છે, એમાં ડાળીઓ આવે છે, પાંદડાઓ આવે છે, અને આસ્તે એક મોટું વૃક્ષ થાય છે. અને ફળ સ્વરૂપે એમાં ફળો બી આવવાનું હવે શરૂ થાય છે. માની લો હવે એ વૃક્ષમાં આપણે ફળ આવવાના શરૂ થઈ ગયા છે અને ફળ સારા એવા થોડા ઘણા પાકી બી ગયા છે. ત્યારે હવે આ શું લાગે છે? હા, હવે ચાલો મારા વૃક્ષમાં ફળ આવી ગયા છે, હવે હું ફળને લઈશ અથવા ભોગવીશ. એટલે કે માની લો જાય છે ઝાડ પાસે, ફળને તોડે છે અને એને પોતાની ટોપલીમાં રાખીને એને ભોગવવા માટે ઘરે લઈ જાય છે. હવે જેવું ભોગવવા જાય છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે અને એ કહે છે કે ભાઈ આ ફળ તો મારું છે, આનો ભોગતા તો હું છું. ત્યારે ઓલો માણસ કહે છે કે ભાઈ કેવી રીતે, તમે કોણ છો? આનું બીજ હું લાવ્યો, મેં એની વાવણી કરી, મેં સાર સંભાળ કરી, મેં આમ કર્યું તેમ કર્યું, જેટલું બધું કર્યું એના વર્ષોમાં બધું વર્ણવે છે ભગવાન શ્રી કૃષ્ણ સામે. અને કહે છે કે તમે કેવી રીતે એના ભોગતા થયો? મારો જ રાઈટ છે, આ તો મારી જ છે. પોતાનું સ્વામિત્વ ભાવ કેળવે છે અને પોતાને ભોગતા તરીકે વર્ણવે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બધું શાંતિથી સાંભળે છે અને પછી કહે છે, ઓકે, તું મને હવે મારા સવાલનો જવાબ આપ. આ જે તું બીજ લાવ્યો એ ક્યાંથી લાવ્યો? એ બીજને કોણ બનાવ્યું? તો કે દુકાનમાંથી લાવ્યો. પછી કોણે બનાવ્યું? હવે દુકાનદારે તો બીજ બનાવ્યું નથી. એટલે હવે ઓલો મુંજાય છે કે બીજ કોણે બનાવ્યું? ઓકે, ઠીક છે, ઓકે, ચાલો બીજો પૂછો. પૈસા કે ઠીક છે, બીજમાં શું છે? ઓકે, બરોબર, એમ કરીએ. તે જમીનમાં વાવ્યું, એ જમીન કોણે લાવી? તું જ બનાવવા ગયો તો જમીન? તો કે ના. પછી એને ઉગવા માટે જે આપણે સૂર્યનો પ્રકાશ જોવે, સૂર્યનો પ્રકાશ કોણ લાવ્યો? પછી એને ઉગવા માટે પાણી જોવે, વરસાદ કોણે આપ્યો? પછી અરે ભાઈ એને ઉગવા માટે ઠંડી ગરમી બધી અલગ અલગ ઋતુઓ બી જોવે. તો શું એ ઋતુઓ ચેન્જ કરવા ગયો હતો? આ બધી ચીજ એને જયારે પૂછે છે ત્યારે ઓલાને લાગે છે કે ભાઈ મારો તો આમાં કન્ટ્રીબ્યુશન જે છે એ પોઈન્ટ જેટલું છે કંઈક આપણે. અને એ રીતે પછી પોતે એગ્રી થાય છે કે ના, પેલો તો રાઈટ આપનો જ બને છે. આ રીતે જયારે આપણે કૃષ્ણમય ભાવનાથી આપણે જોઈએ કે ભાઈ આપણે બધા કર્મ કરીએ,
કૃષ્ણમય ભાવના આપણે એડ કરીએ, ભક્તિમય ભાવ આપણો એડ કરીએ અને એમની કૃપા દ્વારા આપણને ફળ મળવાનું જ છે. જે આપણે ઓલરેડી ત્રીજા અધ્યાયમાં સમજી ગયા હતા કે બધા દેવી દેવતાઓ અને બધા આપણને કૃપા થઈને આપણને ફળ પ્રાપ્તિ થાય જ છે. અને એ ફળ જ્યારે આપણે પોતે ભોગવવા માંડીએ તો પછી આપણને કોઈ રિઝલ્ટ મળે નહીં. પણ એ ફળને બી આપણે પ્રેમપૂર્વક, જે આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે તિરસ્કાર નથી કરતો, પ્રેમપૂર્વક એ ફળને સ્વીકારે અને સ્વીકારીને મને અર્પિત કરે અને પછી એમાંથી પ્રસાદ રૂપે ભોગવે, તો એ રીતે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ બધા આપણા પાપ રહિત કર્મ થઈ જાય છે અને આપણને કોઈ જગ્યાએ આપણા કર્મ આપણને બાંધતા નથી, અથવા તો આ ભૌતિક દુનિયામાંથી આપણા મુક્તિ અથવા મોક્ષના દ્વાર જે છે એ હંમેશ માટે ખુલી જાય છે. જો આ રીતે આપણે ભાવથી આપણે કર્મ કરીએ તો આપણને આપણો લાભ મળી શકે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા ત્રીજો અને પાંચમો અધ્યાય જે કર્મયોગ જે છે એ સંપૂર્ણ કરે છે અને અહીં આપણો પાંચમો અધ્યાય કમ્પ્લીટ થાય છે. આ રીતે તો આ રીતે વાંચન છે પ્રતિકાનો ભાવનો નવા નવા હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કેટલા પ્રભુપાદ કી જય. ટાઈમમાં પૂરું થઈ ગયું છે, ટાઈમ બી છે હજી. કોઈને પ્રશ્ન હોય તો આપણે પ્રશ્ન બી લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. કોઈ પ્રશ્ન? પ્રભુજી આની પછીનું સેશન કરું ને 7 વાગે? હા, આજે 7 વાગે છે. આજે સાંજે છે ને? આજે તો આપણે શુક્રવાર ને આપણે, અચ્છા હા શનિવારે. ટાઈમ કન્ફ્યુઝ થઈ જાય. તમારો શુક્રવારની રાતે, અમારી શનિવારની સવાર. સોરી બરાબર. હા, એટલે મારે સવારે 7 વાગશે અહીંયા, તમારે સાંજના 7 વાગે. હા ડેફિનેટલી છે. આપણે જે ભક્તિ પરીક્ષાનો ક્લાસ છે લેવાનો છે આપણે. અને એમાં આપણે આગળ ટોપિક ચલાવશું. આપણે ઓલું જે 20 જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્ઞાન, એ સિરીઝ આપણે ચાલુ કરી છે. આપણે વિનમ્રતા કવર કર્યું હતું, બાકીને આપણે કવર કરશું. માલતી માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ મહારાજ. હરે કૃષ્ણ માતાજી. મારે એવું પૂછવું હતું કે આપણે આ જે કઈ અજાણતા પાપ કર્મ થાય છે એ તો બરાબર છે કે કૃષ્ણ ભગવાનની એટલી કૃપા હોય કે ઈ આપણે ભક્તિ માર્ગે હોય એટલે આપણને એનું બહુ પેલું નથી લાગતું. પણ હવે અમે લોકો જે મહિલાઓ છે કે આપણે જેન્ટ્સ કોઈ પણ કામ કરતા હોય, જ્યારે માનો કે ઘર સફાઈ કરતા હોય ત્યારે કરોળિયા નીકળતા હોય, મચ્છર માખી, એવું કંઈક નું કંઈક તો આપણા હાથે થોડું ઘણું એનું પેલું થતું હોય કે મરતા હોય એમ, તો એનું કેવી રીતે આપણને પેલું મળે છે? માતાજી, પ્રશ્ન બહુ સારો છે આપનો અને એકદમ પ્રેક્ટિકલ પ્રશ્ન છે. તો ડેફિનેટલી પર્ટિક્યુલરલી જેમ કે દિવાળીના ટાઈમમાં આપણે ઘર સફાઈ કરતા હોઈએ, ઇવન પુરુષો લોકો બી હમણાં જે દુકાન હોય કે ઓફિસ હોય એમાં પણ આપણે વરસના અંતે બધી સફાઈ કરતા હોય, તો આવા નાના નાના આપણે કંઈક ને કંઈક એમાં દોષ થાય છે. તો હવે એમાં શું છે કે સૌ પ્રથમ તો આપણે આજની તારીખમાં આપણે છે ને સૌથી પહેલા આપણે બહુ ઓછા પર્સનલી એમાં પ્રવૃત્ત હોઈએ છીએ. આજે આપણે માણસો થ્રુ બધા કામ કરાવતા હોઈએ છીએ. તેમ છતાં પણ એનો પણ આપણને હોઈ શકે, આપણે કારણ કે આપણા હેઠળ જ એ લોકો બધા કામ કરતા હોય છે તો એનો દોષ બી આપણને લાગે. પણ આમાં શું છે, નોર્મલી આપણે આપણી નોર્મલ પ્રક્રિયા કરતા હોય છે. એટલે કે એના ફળ સ્વરૂપ છે ને એ જે આપણે જે હત્યા કયો, તમે કયો કે ભાઈ એ લોકોનું આપણે મૃત્યુ થાય છે, જીવ જંતુઓ કે ઢેડ ગરોળી અથવા જે તમે આપણે કરોડિયા કીધા એ પ્રમાણે, તો ડેફિનેટલી કાં તો આપણે શું છે ને થોડા ઘણા આપણે હટાવી શકીએ જેથી કરીને એની હત્યા ઓછી થાય, અને કોઈક જગ્યાએ એવા દબાયેલા કે એવી રીતે નીકળે અને કદાચ એવી રીતે મરેલા બી નીકળે, તો એ બધાનો દોષ છે ને આપણને નોર્મલી નથી લાગતો. જેમ આપણે કીધું ને એક સાદો દાખલો લીધો, ચાલતા કરતા રસ્તા આપણા પગ નીચે આવી ગયા, તો એ આપણે શું છે કે ભાઈ નોર્મલ છે, આપણા કંટ્રોલમાં નથી. તો આ ચીજ પણ છે ને આપણા કંટ્રોલમાં નથી. આપણે જાણીને ઇન્ટેન્શનલી જો એવા કૃત્ય કરીએ ને તો એનો દોષ આપણને ડેફિનેટલી લાગે જ છે આપણે. પણ જેમ આપણે અહીંયા મેઘરાજાની સ્ટોરી લીધી, એનાથી જાણતા અજાણતા એવું કૃત્ય થઈ ગયું. પણ હવે શું છે, એ કૃત્ય કરવા પાછળનો એનો હેતુ શું હતો? તો કે ભાઈ પુણ્ય કમાવાનો હતો. હવે આપણે પણ જો માની લો એવો પાછળનો એવો હેતુ હોય કે ભાઈ હું બધાને મારી નાખું, આમ કરું તેમ કરું, તો વાત ડેફિનેટલી અલગ છે. પણ આપણો એવો કોઈ હેતુ નથી હોતો. આપણે શું છે કે ભાઈ આપણે સાફ સફાઈ રાખવી જોઈએ, કારણ કે સ્વચ્છતા એ પણ એક જાતની પવિત્રતા છે અને ક્લીનલીનેસ ઇઝ નેક્સ્ટ ટુ ગોડલીનેસ.
તો આપણે એવા ભાવથી આપણી બધી કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ અને બીજા માણસોને બી આપણે પ્રવૃત્ત કરીએ છીએ કે તેને કહીએ છીએ કે મને આ તું સાફ સફાઈ ને બધું કરી દે. કારણ કે આજે ઘણા લોકો શું હોય છે, એવા બધા ક્લિનિંગ આપણે એવી કંપનીઓ અને ઓર્ગેનાઇઝેશન બી નીકળી ગયા છે કે જે તમે એને આખું કોન્ટ્રાક્ટ આપી દો તો આવીને તમારું આખું ઘર આખું સાફ કરી દે. એમાં એ લોકો શું થાય કે ફંજીસાઇડ કે ઇન્સેક્ટિસાઇડ કે હ્યુમિસાઇડ બધું કરી દે છે આપણને, કે ટોટલી લોકો તમને સંપૂર્ણ રીતે બધા જીવ જીવાણુ બધું એમાંથી વયા જાય. તો આ રીતે આપણે કરીએ તો એમાં કોઈ આપણને એવો કોઈ પાપ લોક લાગતો નથી આપણે. હરે કૃષ્ણ માતાજી. બીજા કોઈ પ્રશ્ન? જી મહેશ પ્રભુજી, આપનો બી હેન્ડ રાઇઝ છે, પૂછી શકો છો. પ્રભુજી, જ્યારે આત્માનો પ્રવેશ શરીરમાં થાય છે ભગવાન મારફતે, તે વખતે જે કઈ એટલે આત્મા પ્રવેશ પછી સ્વતંત્રતા આપે છે ભગવાન આપણને કર્મ કરવાની, બરોબર છે? અને આપણે આપણા પ્રમાણે કર્મ કરતા રહીએ છીએ, સારા ખરાબ જે હોય તે આપણી બુદ્ધિ પ્રમાણે, મતિ પ્રમાણે, સમજણ પ્રમાણે, ઉંમર પ્રમાણે કરતા હોય. તો એ જે જ્યારે એનો અર્થ એવો થયો, એમ હું માનું છું કે ભગવાને જ્યારે આત્માનો પ્રવેશ શરીરમાં કરાવ્યો ત્યાર પછી ભગવાનનો કંટ્રોલ એના ઉપર નથી, સ્વતંત્રતા આપી દીધી માટે. તો એ વખતે એ જે વ્યક્તિ કર્મ કરે છે એ સંપૂર્ણપણે પોતાની રીતે જ કરે છે કે એમાં પ્રભુનું સંચાલન હોય છે, દોરી સંચાર હોય છે? ઓકે પ્રભુજી, આપનો પ્રશ્ન બી સારો છે. સૌપ્રથમ જે આપણે કીધું ને કે ભાઈ આપણે વિખૂટા પડેલી આત્મા છે, આપણે પરમાત્માનો અંશ તરીકે આપણે આત્મા જયારે આપણામાં નિરૂપણ થાય છે અથવા તો જયારે ચેતનાનું નિરૂપણ થાય છે ત્યાર પછી જે આપણે કીધું કે પરમાત્માને એના ઉપર કોઈ કંટ્રોલ અથવા નિયંત્રણ રહેતું નથી, એ વાત સાથે હું ઓછો સહમત થઈશ. ડેફિનેટલી એનું નિયંત્રણ પૂરેપૂરો રહે જ છે આપણે, કારણ કે એના નિયંત્રણ હેઠળ જ આપણી ચેતના એમાં કામ કરે છે. કારણ કે જો જ્યાં સુધી નિયંત્રણ ન હોય તો ચેતના આપણે કામ ન કરે, અને એના નિયંત્રણ હેઠળ જ જયારે આપણે ચેતના આપણા શરીરમાંથી નીકળવાની હોય અથવા તો આત્માનો આપણે બીજા શરીરમાં પ્રવેશ થવાનો હોય એમની મરજીથી જ પ્રમાણે થાય છે. હવે બીજો પ્રશ્ન હતો આપણે કર્મ કરવાનો, એટલે કે જે કાર્ય કરવાનો. તો એના માટે આપણે છે ને 13મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે આપણને ક્લિયરલી કીધેલું છે કે આત્માને છે ને એ સ્વતંત્રતા મળેલી છે, ભલે મારા નિયંત્રણમાં છે પણ એની સ્વતંત્રતા છે. જેમ આજે માની લો આપણો બાળક હોય, આપણે એને બધી સ્વતંત્રતા આપણા નિયંત્રણમાં હોય છે જ્યાં સુધી મોટો ન થાય ત્યાં સુધી, પણ એને બધી બાકી સ્વતંત્રતા બી હોય છે. આજે જેમ માની લો ઘરેથી આપણે નીકળો અને સ્કૂલે ગયો કે કોલેજમાં ગયો તો ત્યાં કેવી રીતે વર્તવું, કોની સાથે વાતચીત કરવી, શું ખાવું પીવું, ક્યારે રમવું, ક્યારે બેસવું, એ બધી સ્વતંત્રતા આપણે આપેલી હોય છે આપણે, અને ફરીથી પાછું આપણા ઘરે પાછું આવે છે. આમાં ક્યાંય આપણે એને નથી જોવા જતા કે નથી કંઈ કરવા જતા, આપણા નિયંત્રણમાં છે આપણે, પણ એના પર પૂરેપૂરી સ્વતંત્રતા છે પોતાને કેવી રીતે ખાવું, બેસવું, ઉઠવું, કામ કરવું ને એ બધું એ રીતે. તો એ જ રીતે જયારે આપણી આત્મા આપણી અંદરમાં જે છે એ ભગવાન શ્રી કૃષ્ણનો અંશ છે, પરમાત્માનો અંશ છે, અને એની પાસે સ્વતંત્રતા છે, અને એ સ્વતંત્રતા હેઠળ જ આ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને ભૌતિક પ્રકૃતિના પ્રભાવ હેઠળ એના નિયંત્રણ હેઠળ આવીને અલગ અલગ મનસ્થિતિ અને મનોદશા કેળવે છે અને અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થાય છે. એટલે કે આપણે મેઇન જે ડ્રાઇવિંગ ફોર્સ આપણે જો કહીએ કર્મ કરવાની પાછળ, ભગવાન શ્રી કૃષ્ણે 13મા અધ્યાયમાં ક્લિયર કરેલું છે કે આત્મા કાંઈ કરતો નથી, પણ ભૌતિક પ્રકૃતિના નિયંત્રણ હેઠળ અથવા એના પ્રભાવ હેઠળ મનુષ્યના મનમાં બધી અલગ અલગ ઇન્દ્રિયો બધી ઈચ્છાઓ કેળવે છે અને પછી એમાં પ્રવૃત્ત થાય છે. એટલા માટે આપણે ભૌતિક પ્રકૃતિને અને કર્મોની પાછળ જવાબદાર સમજવું જોઈએ, આત્માને ક્યારેય આપણે જવાબદાર સમજવો ન જોઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે 13મા અધ્યાયમાં એકદમ ક્લિયર કરેલું છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગમાં. ખૂબ જ હરે ધન્યવાદ કૃષ્ણ. પ્રભુ, ધન્યવાદ. હરે કૃષ્ણ. ઓકે, બીજા કોઈ પ્રશ્ન? ઓકે, ચાલો બીજા કોઈ પ્રશ્ન ન હોય તો આજે આપણે વિરામ લઈએ. કાલે આપણે 6ઠ્ઠો અધ્યાય લેશું, ધ્યાન યોગ. હરે કૃષ્ણ સર્વે ભક્તોને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી.